જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાનકુંજ એકેડમીમાં। આશા રાખું છું કે તમે બધા ખૂબ ખુશ હશો અને 11 સાયન્સની અંદર પ્રવેશ કર્યો એના આનંદમાં હશો। તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચાલુ છે ભૌતિક વિજ્ઞાન શરૂ કરતા પહેલાંનું ગણિત। તો આ ગણિતની અંદર આપણે જોઈ રહ્યા છીએ, સૌથી પહેલાં આગળ આપણે 4 વર્ગ જોયા, એની અંદર અંશ અને રેડિયન જોયું। ત્યાર પછી ત્રિકોણમિતિય વિધેયો છે એના એકબીજા સાથે કેવા સંબંધ છે, ત્યાર પછી ચરણની અંદર કેવી રીતે બદલાય છે, આ બધી જ માહિતી છે એ આપણે આગળના 4 વર્ગની અંદર જોઈ। આજના વર્ગની અંદર આપણું મેઇન ફોકસ રહેશે કે કોઈ બંધ આકૃતિઓ છે તો આ બંધ આકૃતિના ક્ષેત્રફળ શું, અને જો એ આકૃતિ ત્રિપરિમાણમાં છે, ત્રિપરિમાણમાં કહેતા કે એની પાસે આકારની અંદર લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ છે, બરાબર, અથવા તો જેને આપણે 3D માં જોઈ શકીએ છીએ, તો એ જે આકૃતિઓ છે એ આકૃતિઓનું ઘનફળ કહેતા કે કદ આપણે મેળવી શકીએ। કેવી રીતે જોયેલું જ છે આ બધી જ વસ્તુ આપણે ધોરણ 10 ની અંદર, ધોરણ 9 ની અંદર, પણ આજે આપણે એનું રિવિઝન કરી લેવાનું છે। તો આજે પહેલો ભાગ આપણે લઈએ છીએ ક્ષેત્રફળ। ક્ષેત્રફળ એ જ આકૃતિનું મેળવી શકાય જો એ આકૃતિ બંધ હોય, નહીતર મેળવી શકાય નહીં। ખુલ્લી આકૃતિનું ક્યારેક ક્ષેત્રફળ ન મેળવી શકાય। યાદ રાખો, કોઈ દિવસ રેખાનું ક્ષેત્રફળ ન મળે, કિરણનું ક્ષેત્રફળ ન મળે, રેખાખંડનું ક્ષેત્રફળ ન મળે। કેમ? તો કે બંધ આકૃતિ નથી। પણ અહીંયા તમને જે કાંઈ આકૃતિઓ આપી છે એ આકૃતિઓનું ક્ષેત્રફળ મળી શકે। કેમ ક્ષેત્રફળ મળી શકે? તો કે તમે જોઈ રહ્યા છો કે બધી જ આકૃતિઓ છે એ આકૃતિઓ બંધ છે, ક્યાંયથી ખુલ્લી નથી। દાખલા તરીકે હું ખુલ્લી આકૃતિ તમારે કેવું તો આ ત્રિકોણને હું અહીંથી આમ ખોલી નાખું તો આ આકૃતિ ખુલ્લી થઈ ગઈ, આનું ક્ષેત્રફળ મળી શકે નહીં। પણ આ આકૃતિ આપણી પાસે બંધ છે, ખુલ્લી નથી, સમજાય છે બરાબર? તો બંધ આકૃતિ છે એનું ક્ષેત્રફળ મળી શકે। હવે તમને એમ થાય કે સર આ બધી જ આકૃતિઓ છે અમે ઓલરેડી 9મા ધોરણની અંદર, 10મા ધોરણની અંદર જોયેલી છે, પણ એનું ક્ષેત્રફળ મેળવવાના જે સૂત્રો છે એ સૂત્ર છે એ આપણે આજે રિવાઇઝ કરવાના છે। અને એ રિવાઇઝ કરશું એટલે તમને ખ્યાલ આવી જશે કે સર આ તો અમે ભણેલા જ છીએ ઓલરેડી, અને સારું થયું તમે કહી દીધું કે જેથી કરીને અમારે રિવાઇઝ થઈ ગયા। હવે સિમ્પલ વર્તુળ, વર્તુળનું ક્ષેત્રફળ, તો વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે એ એકદમ સિમ્પલ છે, પાઈ ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ। તમને એમ થાય કે સર તમે અહીંયા r નો વર્ગ લખી નાખો તો હાલે, બરાબર? r એટલે શું છે? તો કે વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના કોઈ બિંદુ વચ્ચેનું અંતર કહેતા કે ત્રિજ્યા છે, તો ચાલે, એમાં કઈ નવીન છે નહીં। ત્યાર પછી જોઈએ આપણે અર્ધવર્તુળ। તો અર્ધવર્તુળની અંદર તમે જુઓ તો વર્તુળ કરતા શું થઈ ગયું? અડધો ભાગ થઈ ગયો। તો અડધો ભાગ એટલે આ જે પાઈ ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ હતો એના આપણે શું કરી નાખવાના છે? અડધા કરી નાખવાના છે। તો પાઈ ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ એને ભાગ્યા 2। તમને એમ થાય છે કે મને યાદ જ છે, મને ખબર જ છે કે તમે ત્રિજ્યાના વર્ગની જગ્યાએ r લખવાના છે, પણ હું એટલા માટે નથી લખતો કે ઘણી વખત કેપિટલ R, સ્મોલ r આવું બધું આવે છે ત્યારે બાળક કન્ફ્યુઝનની અંદર આવે છે, એટલે કન્ફ્યુઝન ન થાય એટલા માટે આપણા મગજમાં રહેવું જોઈએ કે અહીં ત્રિજ્યા જ છે। હવે વાત આવી ચોરસની। તો ચોરસ પણ બંધ આકૃતિ છે જેની બધી જ બાજુ સમાન છે, બધી જ બાજુ જ્યાં મળે છે ત્યાં 90 અંશનો ખૂણો બનાવે છે, તેના વિકર્ણોના માપ સમાન છે, વિકર્ણો એકબીજાને છેદે છે ત્યાં 90 અંશનો ખૂણો બનાવે છે, આ બધી જ આપણને ખબર છે। પણ આનું ક્ષેત્રફળ શું મેળવવાનું? તો કે ક્ષેત્રફળ આની પાસે જે લંબાઈ છે એટલી જ પહોળાઈ છે, તો એની લંબાઈને આપણે પહોળાઈ પણ કહી શકીએ અને પહોળાઈને લંબાઈ પણ કહી શકીએ। તો અહીંયા હું સિમ્પલ લખી નાખું છું લંબાઈનો વર્ગ, કહેવાય કે નહીં? 2 વખત આવશે, લંબાઈ ગુણ્યા લંબાઈ, તો લંબાઈનો શું કહી દીધું? વર્ગ। ત્યાર પછી બીજી આકૃતિ છે લંબચોરસ। તો લંબચોરસની અંદર શું થશે? તો કે એની પાસે લંબાઈ છે અને આ પહોળાઈ છે, તો એ બંનેનો ગુણાકાર, એમાં કાંઈ નવીન છે નહીં। તો અહીં નીચે લખું છું લંબાઈ એને ગુણ્યા પહોળાઈ। તો આ લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર થઈ ગયું। ઘણા વિદ્યાર્થીઓ હોશિયાર છે, એ લોકોને એમ થાય કે સર છે એ ખોટું વધારે આ બધી માથાકૂટ કરે છે,
પણ ભૂલી ન જવાય એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. હવેની જે આકૃતિઓ છે ને એના સૂત્રો થોડાક તમે ઓછા પ્રેક્ટિસ કરેલા છે. આ આકૃતિઓ તો એકદમ ડગલે ને પગલે આવેલી છે, 5મા ધોરણથી આવે છે એટલે આપણને ખબર છે. હવે આ 9મા ધોરણની અંદર અને 10મા ધોરણની અંદર આવતી આકૃતિઓ છે. કાટકોણ ત્રિકોણ. તો કાટકોણ ત્રિકોણની અંદર શું કરેલું છે તો કે એક ખૂણો 90 અંશનો છે અને 90 અંશનો ખૂણો હોય એની સામેની બાજુને આપણે શું કહીએ છીએ? કર્ણ કહીએ છીએ. કર્ણને સાઈડમાં મૂકી દેવાનો અને ક્ષેત્રફળનું સૂત્ર લખવાનું. શું આવશે તો કે 1/2. હવે સામાન્ય રીતે તમને ખબર છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે એક સૂત્ર ઉપયોગમાં લઈએ છીએ અને બધાને ગોખાઈ ગયું છે, 1/2 પાયો ગુણ્યા વેધ. 1/2 પાયો ગુણ્યા વેધ. પણ પાયો અને વેધ છે ને એ એકબીજાને લંબ હોય છે, એટલે કે એકબીજા જ્યાં છેદે છે ત્યાં 90 અંશનો ખૂણો બનાવે છે. તો જુઓ તમે આમાં નિરાતે જુઓ તો તમને ખ્યાલ પડશે કે અહીંયા બે બાજુઓ છે એની વચ્ચેનો એક ખૂણો 90 અંશનો છે. તો એક બાજુ પાયો બની જાય, એક બાજુ વેધ બની જાય. એક બાજુ છે એ શું બની જશે? પાયો. અને એક બાજુ છે એ શું બની જશે? વેધ. તો એકને પાયો કહે ને એકને વેધ કહે એની કરતા આપણે એવું કહી શકીએ કર્ણ સિવાયની બાજુનો ગુણાકાર અથવા તો બાજુઓનો ગુણાકાર. કેટલું સિમ્પલ, કાંઈ બીજું યાદ જ નથી રાખવા. કર્ણ સિવાયની બે બાજુઓ આપી દે તો એનો ગુણાકાર કરીને 2 વડે ભાંગી નાખો એટલે તરત તમને કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ મળી જશે. ત્યાર પછી સમબાજુ ત્રિકોણ. સમબાજુ ત્રિકોણની અંદર બધી બાજુના માપ કેવા હશે? સમાન. દાખલા તરીકે આનું એ હોય તો આનું પણ એ હોય, આનું પણ શું હોય? એ હોય. આનું 5 સેન્ટીમીટર, આનું પણ 5 સેન્ટીમીટર. બરાબર. તો આ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું? તો એ પણ યાદ કરો. √3/4 બાજુનો વર્ગ. યાદ આવ્યું? અહીંયા તમે એ વર્ગ કહેતા તો એ એટલે જ બાજુ છે, તો √3/4 ગુણ્યા બાજુનો શું થશે? વર્ગ થશે. ત્યાર પછી જો સર વિષમ બાજુ ત્રિકોણ આપ્યું હોય અને વેધ નો આપ્યો હોય તો શું? તો 9મા ધોરણનું એક ચેપ્ટર એટલે કે હેરોન નું સૂત્ર. તો હેરોનનું સૂત્ર એટલે શું? યાદ કરો. ક્ષેત્રફળનું સૂત્ર શું આવશે? વર્ગમૂળની અંદર s માઇનસ a, s માઇનસ b, s માઇનસ c. a b c શું છે તો કે બાજુઓ છે. a એક બાજુ છે, b પણ એક બાજુ છે અને c પણ એક બાજુ છે. તો s શું છે? s તો કે s બરાબર a વત્તા b વત્તા c એને ભાગ્યા 2 એટલે કે અર્ધ પરિમિતિ છે. શું છે? અર્ધ પરિમિતિ. પરિમિતિ એટલે શું? તો કે બધી બાજુઓનો સરવાળો. એને કેટલા વડે ભાંગી નાખીએ? 2 વડે. તો એ પરિમિતિ કેવી થઈ જાય? અડધી થઈ જાય. એટલા માટે અહીંયા s બરાબર a વત્તા b વત્તા c એને ભાંગ્યા શું મળ્યું? 2 મળ્યું. તો s છે અર્ધ પરિમિતિ છે. ત્રણેય બાજુના માપ આપ્યા હોય તો પહેલા અર્ધ પરિમિતિ મેળવી અને આ સૂત્રની અંદર કિંમત મૂકી દો એટલે તરત તમને વિષમ બાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ મળી જાય. સિમ્પલ. હવે આકૃતિઓ આવે છે સમબાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ, સમલંબ ચતુષ્કોણ. તો સમબાજુ ચતુષ્કોણની અંદર શું કરવાનું? જો શાંતિથી જો. ચતુષ્કોણની અંદર વિકર્ણો હશે. વિકર્ણો કેટલા હશે ચતુષ્કોણની અંદર? તો કે 2 વિકર્ણો હશે. તો એક વિકર્ણ બને છે, દાખલા તરીકે આપણે નામ આપી દઈએ a b c d. તો a b c d જે ચતુષ્કોણ છે એ કેવું ચતુષ્કોણ છે? સમબાજુ ચતુષ્કોણ છે. તો સમબાજુ ચતુષ્કોણની અંદર એક વિકર્ણ આપણે દોર્યો BD અને બીજો વિકર્ણ દોરીએ આપણે AC. આ બંને વિકર્ણો એકબીજાને જ્યાં છેદે છે ત્યાં કેટલાનો ખૂણો બનાવે છે? 90 અંશનો. સર આ બધી માથાકૂટ આપણે નથી કરવી. ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર જણાવો. તો એ જણાવવું છે એટલા માટે જ વિકર્ણ કોને કહેવાય હું કહું છું. વિકર્ણ એટલે શું? તો કે સામસામેના ખૂણાઓ છે એને જોડતો રેખાખંડ. તો અહીંયા જે ક્ષેત્રફળનું સૂત્ર બનશે એ બનશે 1/2 ગુણ્યા વિકર્ણો નો ગુણાકાર.
1/2 ગુણ્યા વિકર્ણનો ગુણાકાર. તો આ બે વિકર્ણો છે AC અને BD, એ બેનો ગુણાકાર કરો અને એને 2 વડે ભાંગી નાખો એટલે તમને સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળી જાય. યાદ હતું મિત્રો? યાદ હોય તો સરસ કોમેન્ટમાં કરો કે સર આ બધા સૂત્રો મને ખ્યાલ છે. ખરેખર મને એમ આનંદ થશે કે નહીં, બાળકો સરસ રીતે ભણ્યા છે. સમાંતર બાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણની શરત શું? તો કે સામસામેની બાજુ સમાન હોય, સામસામેની બાજુ સમાંતર હોય, એની પાસે પણ 2 વિકર્ણો હોય, બંને વિકર્ણો 90 અંશના ખૂણે છેદે. આ બધી જ શરતો કેની છે? સમાંતર બાજુ ચતુષ્કોણ. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એનું ક્ષેત્રફળ મેળવવું હોય તો એનું ક્ષેત્રફળ મેળવવું હોય તો કોઈ એક ખૂણો છે એમાંથી એની સામે 2 બાજુઓ આવશે, એક આ બાજુ અને એક આ બાજુ. એને સમાવતી બાજુઓને આપણે દૂર કરી નાખી. આ ખૂણો છે એને સમાવતી બાજુ આ 2 છે, એના સિવાયની 2 બાજુ જો નામ આપી દઉં તો તમને સરળ પડે, A, B, C અને D. તો AD અને AB એ બંનેને સમાવતો ખૂણો એ છે. ત્યાર પછી આપણે એક વિકર્ણ દોર્યો, વેધ દોર્યો. એ વેધ છે એ આ બાજુ સાથે 90 અંશનો ખૂણો બનાવે છે. અને બીજો વેધ પણ દોરી શકું જે CD સાથે 90 અંશનો ખૂણો બનાવે. તો એક ખૂણામાંથી આપણે 2 વેધ દોરી શકીએ છીએ. આની અંદર યાદ કરો, એક ખૂણામાંથી આપણે કેટલા વેધ દોરી શકીએ છીએ? 2 વેધ દોરી શકીએ છીએ. તો બંને વેધ દોરી શકતા હોવાને કારણે અહીંયા જે ત્રિકોણની અંદર આપણે 1/2 પાયો ગુણ્યા વેધ કરતા હતા ને, એમ આની અંદર શું કરવાનું છે તો કે વેધ ગુણ્યા એને અનુરૂપ બાજુ. તો સૂત્ર શું બનશે? વેધ ગુણ્યા અનુરૂપ બાજુને કહેતા હું પાયો કહું છું. તો કેમ? તો કે જો હું આને નામ આપી દઉં M, તો વેધ કોણ થશે? AM. અને પાયો કોણ થશે? તો કે વેધ જેના ઉપર આવે છે એ પાયો થશે BC. તો આ ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એનું ક્ષેત્રફળ મેળવવું હોય તો શું કહી શકશું આપણે? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો અને વેધ અને એને અનુરૂપ પાયો. હવે વેધ મેં AM દોર્યો છે તો એને અનુરૂપ પાયો કોણ થશે? BC. એવી જ રીતે વેધ હું AN દોરું તો એને અનુરૂપ પાયો કોણ થાય? CD. તો વેધ ગુણ્યા અનુરૂપ પાયો યાદ રહેશે. ત્યાર પછી સમલંબ ચતુષ્કોણ. સિમ્પલ, એકદમ સિમ્પલ. 1/2 આવશે, એને ગુણ સમાંતર બાજુ. સમલંબ ચતુષ્કોણમાં 2 બાજુઓ સમાંતર હોય એટલે કે બાજુઓની એક જોડ સમાંતર હોય. તો આની અંદર એક આ બાજુ અને એક આ બાજુ, બરાબર. નામ આપીએ આપણે A, B, C અને D. તો આ AB અને CD બે સમાંતર બાજુ છે. તો એ 2 બાજુઓનો સરવાળો કરી નાખવાનો. સૂત્રને મારે ટૂંકાવવું છે એટલા માટે હું નામ આપી દઉં કે આ બાજુ છે એનું માપ A છે અને આ બાજુ છે એનું માપ શું છે? B. તો એ બંને બાજુઓનો સરવાળો એટલે કે A વત્તા B. સમાંતર બાજુઓનો સરવાળો. શું વાંચવાનું છે? સમાંતર બાજુઓનો સરવાળો. અને એને ગુણ્યા શું કરવાનું છે? તો કે એને ગુણ્યા કરવાનું છે કે સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. લંબ અંતર કહેતા કે ઓછામાં ઓછું અંતર જે હોય તે. આ 2 બાજુ છે એની વચ્ચેનું ઓછામાં ઓછું અંતર લેવાનું છે. એને આપણે દાખલા તરીકે H કહી દઈએ તો અહીંયા સૂત્ર બની જશે A વત્તા B ગુણ્યા H. તો સૂત્ર શું બન્યું? તો કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર સમાંતર બાજુઓનો સરવાળો એને ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર. સિમ્પલ. આ બધી જ આકૃતિઓ છે એના ક્ષેત્રફળ કેવી રીતે મેળવવા એના સૂત્ર તમને ખ્યાલ આવી ગયા છે.